હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું રક્ષાબંધન માટે કેસર પિસ્તા માવા બરફી, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. એને બનાવવી પણ ખૂબ જ ઇઝી છે અને એકદમ ઓછા સમયમાં એ બનીને તૈયાર થઈ જાય છે. તમે આને કોઈ પણ વાર તહેવારે બનાવી શકો છો. એ બધાને ખૂબ જ ભાવશે. તો ચલો એની સામગ્રી જોઈ લઈએ. કેસર પિસ્તા બરફી બનાવવા માટે મેં અહીંયા લીધો છે 350 ગ્રામ જેટલો માવો. આ મોળો માવો છે. તમે ચાહો તો મીઠો માવો પણ યુઝ કરી શકો છો. અને આ મેં દૂધમાંથી બનાવ્યો છે અને આ રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. દળેલી ખાંડ લીધી છે મેં 120 ગ્રામ જેટલી. ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ થોડીક વધારે પણ લઈ શકો છો. આ મેં 1/4 કપ જેટલા પિસ્તા લીધા છે, જેને આપણે બ્લાન્ચ કરીને એની પેસ્ટ બનાવી લઈશું. આ મેં 1/8 ટીસ્પૂન જેટલા કેસરને 1 ચમચી ગરમ દૂધમાં 1 કલાક પહેલાં પલાળી દીધું હતું. સૌથી પહેલાં મેં એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેમાં આપણે માવો નાખી દઈશું. આ રૂમ ટેમ્પરેચરનો માવો છે. હવે આપણે આમાં દળેલી ખાંડ પણ નાખી દઈશું. તમે ચાહો તો આખી ખાંડ પણ નાખી શકો છો, પણ દળેલી ખાંડ છે તે જલ્દી મેલ્ટ થઈ જશે. તો હવે આપણે ખાંડ અને માવાને સરસ મિક્સ કરીને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો ખાંડ અને માવો બંને સરસ મિક્સ થઈ ગયા છે. મેં આને 3 મિનિટ માટે ધીમા તાપે કૂક કર્યું છે અને આ પેન પણ છોડવા લાગ્યું છે. તો હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું અને ઠંડુ કરી લઈશું. માવાને મેં એક પ્લેટમાં કાઢીને ઠંડો કરી લીધો છે અને જ્યાં સુધી આપણો માવો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે પિસ્તાને બ્લાન્ચ કરી લઈએ. તો એક નાના તડકા પેનમાં મેં થોડુંક પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે, જેમાં આપણે પિસ્તા નાખ્યું અને પિસ્તાને આપણે 3 મિનિટ માટે ગરમ પાણીમાં કૂક કરવાના છે, જેથી એના સરસ છોતરા નીકળી જાય. ત્રણ મિનિટ માટે મેં પિસ્તાને ગરમ પાણીમાં કૂક કર્યા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એનું બધું જ પાણી આપણે ગાળી લેવાનું છે. એ પછી આપણે એની છાલ કાઢી લઈશું. પિસ્તાનું બધું જ પાણી નિતારીને આપણે એની છાલ કાઢીને એને મિક્સરમાં પીસીને એકદમ બારીક પેસ્ટ બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી એના છોતરા નીકળી જાય છે. હવે આપણો માવો પણ ઠંડો થઈ ગયો છે. તો આને આપણે એક સમાન 3 ભાગમાં વહેંચી લેવાનું છે. મારી પાસે વેઇટ સ્કેલ છે, તો હું એનાથી માપીને જ 3 ભાગમાં એને વહેંચી લઈશ. જો તમારી પાસે વેઇટ સ્કેલ ના હોય તો તમારે થોડુંક ધ્યાનથી એને 3 ભાગ કરવાના છે. તો માવાનો પહેલો ભાગ મેં આ બાઉલમાં કાઢી લીધો છે, જેમાં આપણે દૂધમાં પલાળેલું કેસર નાખી દઈશું. હવે આપણે આને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આને સાઈડ પર મૂકી દઈશું અને બીજો માવાવાળો બાઉલ આપણે અહીંયા મૂકી દેવાનો છે. તો આની અંદર હવે આપણે પિસ્તાની પેસ્ટ એડ કરીશું. 1 ચમચી જેટલું પાણી નાખીને મેં પિસ્તાને મિક્સરમાં પીસીને બારીક પેસ્ટ બનાવી હતી અને એકલા પિસ્તાથી માર્કેટ જેવો ગ્રીન કલર નહોતો આવ્યો, એટલે મેં અંદર 2 ચપટી જેટલો ગ્રીન કલર પણ એડ કર્યો છે, કે જેથી એ ટેસ્ટમાં અને લુકમાં એકદમ માર્કેટ જેવું લાગે. તો આને પણ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. મેં આને પણ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે કેસર પિસ્તા બરફી બનાવશું. બરફી બનાવવા માટે મેં અહીંયા એક બ્રેડનું ટીન ઘીથી ગ્રીસ કરીને લઈ લીધું છે, જેમાં આપણે જે પ્લેન માવો વ્હાઈટ જ રાખ્યો હતો એ એડ કરી દઈશું. અને હવે આપણે એને ચમચીથી આ રીતે દબાવીને સરસ ફેલાવી દેવાનો છે. આપણે એને એકદમ એક સમાન કરી લેવાનો છે બધી બાજુથી. તમે ચાહો તો પતલા લીડલથી પણ એને સરસ સ્પ્રેડ કરી શકો છો. તમે જોઈ શકો છો મેં આને સરસ ફેલાવીને એક સમાન કરી લીધું છે. તો હવે આપણે આની ઉપર ગ્રીન પિસ્તાવાળું લેયર સ્પ્રેડ કરીશું. આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ત્રણેય લેયર એક સમાન હોવા જોઈએ, જાડા મોટા ના હોવા જોઈએ. તો આ પિસ્તાવાળું લેયર પણ મેં સરસ ફેલાવી લીધું છે. હવે આપણે આની ઉપર કેસરવાળું લેયર સ્પ્રેડ કરીશું. સેમ એ જ રીતે ફેલાવી લઈશું.
કેસરવાળું લેયર પણ મેં સરસ ફેલાવી લીધું છે. તો હવે આપણે આની ઉપર ચાંદીનો વરખ લગાવશું. જો તમારી પાસે વરખ ના હોય તો તમે આને ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો. તો હવે આપણે આને ફ્રીજમાં સેટ કરવા માટે મૂકશું અડધો કલાક માટે. અડધો કલાક પછી આપણી બરફી સરસ સેટ થઈ ગઈ છે. તો આને કટ કરી લઈએ. હું આને અત્યારે સ્ક્વેર શેપમાં કટ કરું છું. તો આ જુઓ, એકદમ ઇઝીલી બરફીના પીસીસ બહાર આવી ગયા છે, કારણ કે આપણે મોલ્ડને ઘીથી ગ્રીસ કર્યું હતું. ખૂબ જ સરસ લેયરવાળી બરફી બની છે. ફ્રેન્ડ્સ, રેડી છે આપણી કેસર અને પિસ્તા ફ્લેવરવાળી માવા બરફી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને એક વખત બનાવશો તો વારે વારે બનાવવાનું મન કરશે, એટલી સરસ લાગે છે. અને આ ઘરની બનાવેલી છે તો એકદમ ફ્રેશ પણ હોય છે. તમે આને ફ્રીજમાં 1 વીક સુધી સ્ટોર કરી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.